आज आपणे धोरण 12 साइंस गणित में आगळ गया वखते आपणे जे नियर संकलनमां लीधेला दाखला लीधा एमांथी आज आपणे आगळ तो प्रेक्टिस करीशुं। बराबर छे के तमने मैं पहला पण कही दीधुं ते दिवसे पण के संकलनमां तमारे एक वस्तु ध्यान राखवानी के 7.7 सुधीनुं तमने संकलन करता आवडी जाय खबर पड़ी जशे तो नियर संकलन में खाली पछी किंमत मूकीने तमारे सॉल्व करवानुं बस आटलुं ज सादुं पाठ तमने तो अपने जुशु आग आज आप उदाहरण में तीजो है एक्स डीएक्स अपॉन एक्स प्लस वन एक्स प्लस टू ए पची राखी पे पहला एवं कर दू के बीजो एवं दाखिल है कि जो धारणा कर अपने करने साइन वाला लेवा एनो उपयोग कर ले बराबर तीजो रहवा दी अत पी जुशु उदाहरण तीजू पे चौथु उदाहरण जो लीए शू कहवा मांगे उदाहरण चार 28 मनु चौथु आई बराबर संकलन 0 થી पाई बाय 4 साइन क्यू 2t इंटू कोस 2t dt। हम तमने अहीं देखाय छे के साइन नु विकलन कोस छे आ मोटी घात छे अने 2t नु विकलन 2 थशे ए तमने એટલે આપણે ધારી લઈએ પહેલા કે સાઈન 2t બરાબર t છે x કે u ધારી લો તમે તમારે જે ધારો એ તમે ધારી શકો પછી સંકલન કરીને કિંમતો મૂકીને સોલ્વ કરવાનું છે બરાબર છે એવા જે દાખલા આવશે એ આપણે પહેલા જોઈ લઈશું અને પછી આંશિક રીતે આપણને જે રીત સેટ થતી હશે પ્રમાણે આપણે જઈશું તો આપણે પહેલા આદેશ કરીશું બરાબર છે આદેશ સાઈન 2t dt साइन टी बराबर यू अच्छा एक्स धारो तो एक्स धारी लो एवं कई जरूरी नहीं बराबर हवे आपणे शुं करवानुं विकलन तो कोस 2t dt बराबर dx आपणी पासे कोस 2 इंटू टी dt छे अने 2t नो टी बे आवे माटे कोस 2t dt बराबर dx भाग्या बस आपणे आ करी दईए बराबर छे એટલે હવે તમે જુઓ આ બરાબર સંકલન જીરો થી પાઈ બાય ફોર સાઈન 2t ની જગ્યાએ એક્સ એક્સ ક્યુબ dx છેદમાં 2 બસ હવે સંકલન કરો एक्स की किंमत पाछी मूकवा संकलन पछी एक्स की किंमत साइन 2t मूकवा કારણ આપણે કેમ ભૂલ થઈ જાય સાઈન રેઝ ટુ 4 બરાબર સાઈન રેઝ ટુ 4 બરાબર ft છેદમાં 4 છે પાછે એટલે 4 2 8 તમે કોમન કાઢો બરાબર છે અહીંયા આપણે ગુણ્યા 1 ચતુર્થ એટલે તમારી શરત 2 ટી ની કિંમત પહેલા મૂકી દો પાઈ બાય 4 માઇનસ સાઈન રેઝ ટુ 4 તો એવું છે 1/8 2 2 4 साइन रेज टू 4 पाई बाय 2 माइनस साइन रेज टू 4 2 इंटू 0 એટલે 0 साइन 0 की किंमत 0 હોય છે એટલે કે 1/8 साइन 4 साइन पाई बाय 2 की किंमत 1/4 बराबर
बस आ रीते जहां तमने वो लागे त्यारे आ काम कर दे। घणी वखत एवं करता रहे छे आपणे खबर साइन क्यू ने एवं घात होय छे बे घात त्यारनी पण रीत आपणे करी चूकेला छे। तो एवी रीतना जे दाखला छे एमां छे चौथो पांचमो सातमो आठमो आ जे दाखला छे कोष विधेयना छे। तो विधेय वाला पहेला आपणे थोड़ा जोई लीए तो तमने एनी अंदर अंदाज आवी जशे बराबर। एटले पहेलो छे चौथो दाखलो छे संकलन जीरो थी फाइव बाय फोर साइन टू एक्स डी एक्स। बहु इजीली वस्तु छे बेटा बराबर। પછી cos 2x dx e રેસ ટુ x નો વિકલન તો e રેસ ટુ x જ થશે। તો ઉદાહરણ પ્રમાણે સ્વાધ્યાયના પણ કેટલાક દાખલા હોય છે। સો ઉદાહરણ પ્રમાણે સ્વાધ્યાયના પણ કેટલાક દાખલા હોય છે આપણે કરવાના છે બરાબર। તો ચાલો જોઈએ સ્વાધ્યાય 7.9 संकलन जीरो साइन टू एक्स नु संकलन तमने खबर छे माइनस कोस टू एक्स और टू एक्स नो टू नीचे जीरो थी पाई बाय फोर कारण के विकलन में ऊंडू छे। कोस एक्स होय तो एनु विकलन माइनस साइन एक्स थाय। जारे संकलन में साइन एक्स नु संकलन माइनस कोस एक्स थाय छे। शु थाय छे माइनस कोस एक्स थाय छे तमने खबर छे। એટલે એવી રીતે આપણે થોડી ચર્ચા કરી લેવાની છે બરાબર છે। એટલે હવે આપણે એ પ્રમાણે થોડા દાખલા જોઈ લઈએ બરાબર। એટલે તમારું કામ ચલો કિંમત મૂકવાની બીજું કઈ જ કરવાનું નથી બરાબર। એક દૂત્યાંશ આગળ લઈ લો માઇનસ એક દૂત્યાંશ આગળ કોસ ટુ પાઇ બાય ફોર માઇનસ કોસ ટુ જીરો माइनस एक दूत्यांश बे दू चार कोस पाई बाय टू माइनस कोस कोस पाई बाय टू की वेल्यू शू है जीरो कोस जीरो वेल्यू वन माइनस माइनस प्लस एटले एक दूत्यांश जवाब आवशे। केटलो जवाब आवशे एक दूत्यांश जवाब आवशे केम चेक करो एटले तमने खबर पड़ी जशे बराबर। बस आ रीते तमारुं काम करवानुं छे। એ રીતે દાખલા નંબર પાંચ જે છે કોસ ટુ એક્સ છે અને એમાં લિમિટ જીરો થી પાય બાય ટુ છે તો કોસ ટુ એક્સ નું સંકલન સાઈન ટુ એક્સ બાય ટુ થશે બરાબર છે, એ તમને આવડી જશે। પછી ટેન એક્સ જે છે એ જોઈ લઈએ। એવા બે ચાર જે દાખલા છે એનો આપણે ઉપયોગ કરીએ જે તમને ખ્યાલ આવી જશે એવા, અથવા એમની તમને હિંટ કે એવું કંઈક આપી દેવામાં આવે તો તમારું કામ થઈ જશે ઓકે। તો આપણે જોઈએ દાખલા નંબર પાંચ શું છે। તમને ખાલી કહી દઉં છું દાખલા નંબર પાંચ આ ઇઝ ઇક્વલ ટુ સંકલન જીરો થી પાય બાય ટુ કોસ ટુ એક્સ ડીએક્સ। તો તમને ખબર છે કોસ ટુ એક્સ નું સાઇન ટુ એક્સ બાય ટુ જીરો પર બસ હવે તમારી કિંમત મૂકવાની જવાબદારી તમારી બરાબર છે। આને પૂર્ણ કરો બરાબર છે, એ તમારી જાતે કરવાનું છે નીચે ઉતરી કિંમત મૂકી દેવાની છે ઓકે છે। એવી રીતે e રેસ ટુ x હોય તો e રેસ ટુ x નું વિકલન તો સંકલન કે વિકલન એના એ સાયમાં કઈ ફેર પડે નહીં બરાબર છે। એટલે એના એ જ દાખલો તમારે થઈ જશે e રેસ ટુ x પાંચમું પછી છઠ્ઠો છે સંકલન i ઇક્વલ ટુ 4 થી 5 e રેસ ટુ x dx। તો આમાં શું છે e રેસ ટુ x જ થાય ને સંકલન કે વિકલન e રેસ ટુ x માં કોઈ ફેર પડે નહીં બસ આનો જવાબ સીધો આ છે હવે સાતમો જે છે આપણને ખબર છે બેટા tan x નું sec² x થાય છે
बराबर आपने सेक्स कर एक्स ना पहले बन टेन एक्स इक्वल सक विकलन में टेन एक्स नो सेक्स कर एक्स आए थे सेवा विकलन में टेन एक्स नो सेक्स पर संकलन में टेन एक्स नो सो था तो लॉग सेक एक्स प्लस सी बराबर से इटले तमारा सूत्रों याद रखा पड़ेगा इटले मैं पहला तमने इटले के तो के सूत्रों नो प्रैक्टिस हो तो दाखला नंबर सात आ गई थी चलिए नो आई बराबर संकलन जीरो थी पाई बाय फोर टेन एक्स डी एक्स तो तमने टेन एक्स नो संकलन खबर होगी जो लॉग मोड ऑफ सेक एक्स अने यह आपसे बस अबे तबे तमारी किम्मत लगावानी है तो शू आपसे जो ही लिया मत रुको सेक नी पाई बाय फोर तो तमारे सेक कौन व्यस्त है चल तो के तमार केवानो छे कॉस नो बराबर तो यानी जी वैल्यू अनुभव कर देनी है आई बराबर लॉग सेक पाई बाय फोर माइनस लॉग सेक जीरो अब सेक एट कॉस जीरो की वेल्यू एक छे तो सेक तमे जीरो करवानो व्यस्त करो तो वन बाय वन बराबर छे एनी किंमत इन्फिनिटी अनिश्चित है से कॉस जीरो ए वन तो आनो व्यस्त करो वन अपॉन सेक जीरो बराबर छे तो आ आना जमा करशो ना तो वन ज बराबर छे कारण के वन छे ने वन छे नो वन हां एक वक्त तो हमने जवाब बताया तो એટલે સેક પાઇ બાય 4 અહીંયા રૂટ 2 થઈ જશે log root 2 minus log 1 બરાબર એટલે કે તમારો જવાબ સીધો આવી જશે log root 2 by n ત્યાર પછી છે કોસેક એક્સ આ તમે બહુ ધ્યાન રાખવાનું છે કોસેક્સ નું વિકલન માઇનસ કોટ સ્ક્વેર એક્સ છે પણ કોસેક્સ કોસેક એક્સ આપેલ હોય ત્યારે એનું જે વિકલન સંકલન છે એ મોડ ઓફ લોગ મોડ ઓફ કોસેક એક્સ માઇનસ કોટ એક્સ થાય છે એટલે આવું થોડું ધ્યાન આપજો એના પછીનો જે આખો દાખલો છે યાદ પ્રમાણે છે દાખલા નંબર આઠ बराबर एवं आप दीदल छे i बराबर संकलन cot x dx सिकर cos x हां cot x cos x छे co sec x dx અને લિમિટ છે pi/6 થી pi/4 બરાબર i લિમિટ છે તો cos x જે છે એનું વિકલન શું છે કોસેક એક્સ કોટ એક્સ છે બરાબર અહીંયા તમારે લોગ કોસેક એક્સ માઇનસ કોટ એક્સ નો ઉપયોગ કરવાનો છે બરાબર છે લોગ કોસેક એક્સ માઇનસ કોટ એક્સ લાવ જે અમુક તમારે જે વિકલનથી વિકલન કરવા જે મળે છે અને એ જ વસ્તુનો સંકલન માં ત્યારે એ સૂત્ર અલગ થઈ જાય છે ધ્યાન રાખવાનું હવે તમારે કિંમત મૂકીને સોલ્વ કરી લેવાનું ક્લિયર અને માટલે માનો કે બેટા તમને કોટ એક્સ આપેલો હોય તમને ખબર છે સંકલન કોટ એક્સ તો શું કરીએ આપણે cot x dx તો એનું તમને ખબર છે log sin x થાય છે આ બધું ધ્યાન રાખવાનું કેટલાક નિત્ય સમો અને સૂત્રો પણ આપણે એટલા જરૂરી છે બેટા ને યાદ રાખવા પડશે ઓકે ચલો હવે નવમો દાખલો છે બધાને તમારે ખાસા બધા થઈ ગયા દાખલો
જેટલા થઈ જાય તમને હિંટ આપી દઉં, આંશિક અચળથી આપણે બાકી રાખીશું. બરાબર, નવમો આ કિંમત મૂકીને પૂર્ણ કરવાનો, અધૂરા દાખલા તમારે કરવાનો છે, મારે નથી કરવાનો. દાખલા નંબર એક પૂરો કરજો. હવે દાખલા નંબર નવ, સંકલન જીરો થી આઈ બરાબર જીરો થી વન ડીએક્સ અપન અંડર રૂટ વન માઇનસ એક્સ સ્ક્વેર. વન અપન અંડર રૂટ વન માઇનસ એક્સ સ્ક્વેર કોનું સંકલન છે? સાઈન ઇન્વર્સ એક્સ. બસ હવે કિંમત, હવે જો અહીંયા કેવું થાય છે જોઈ લેજો. સાઈન ઇન્વર્સ વન માઇનસ સાઈન ઇન્વર્સ. હવે તમે એમ કહેશો કે સાઈન ઇન્વર્સ વન આપણે એવું લખીએ છીએ ગણિત પર, સાઈન પાઈ બાય ટુ ની વેલ્યુ કેટલી, ડિગ્રીમાં સાઈન પાઈ બાય ટુ હોય તો સાઈન ઇન્વર્સ વન હોય ને તો તમારે પાઈ બાય ટુ, આ વસ્તુનું બહુ ધ્યાન રાખવું પડે. પણ સાઈન ઇન્વર્સ જીરો એટલે જીરો જ આવશે. સાઈન ઇન્વર્સ જીરો એટલે શું આવે? જીરો આવે. સાઈન ઇન્વર્સ જીરો એ તમે ફાઈ લખી શકો છો, માઇનસ સાઈન ઇન્વર્સ જીરો તમારે લખો, શું લખી શકાય? જીરો તમારે લખો એ થઈ શકે. એટલે આવા જે દાખલા છે એનું તમારે ધ્યાન રાખવાનું. તમારા સાઈન ઇન્વર્સ જીરો માં તો જીરો જ આવશે, વન લખો એ વાંધો નહીં. એટલે અહીંયા આવશે તમારું પાઈ બાય ટુ માઇનસ કારણ કે સાઈન ઇન્વર્સ જીરો હોય તો સાઈન પાઈ તમે લખશો એટલે કિંમત જીરો થશે. લખી દીધું સાઈન પાઈ બરાબર જીરો અથવા સાઈન જીરો બરાબર જીરો જ છે. તમારી પાસે જીરો છે ને તો તમે પાય અથવા જીરો ગમે તે મૂકી શકો ને, પણ તમારે જીરો જ મૂકવાનું કારણ કે આ જવાબ ધન નથી, ઋણ નથી લાવવાનું, સમજી ગયા? એટલે આ વસ્તુનું ધ્યાન રાખો. તો નિયમનું ઋણ ચિહ્ન છે એટલે સાઈન ઇન્વર્સ હોય કે સાઈન વિધેયનો જીરો હોય તો એની કિંમત ત્રણ પાય હોય. આવા ઘણા બધા દાખલા છે અંદર જો. હવે આવશે દસમો, સંકલન જીરો થી વન ડીએક્સ વન પ્લસ એક્સ સ્ક્વેર. હવે તમે મને કહી દો કે વન અપોન વન પ્લસ એક્સ સ્ક્વેર નું સંકલન શું થાય? તો તમને ટેન ઇન્વર્સ એક્સ નું ખબર છે ને, તો વન અપોન વન પ્લસ એક્સ સ્ક્વેર નું સંકલન ટેન ઇન્વર્સ એક્સ થશે. કોઈ થશે ટેન ઇન્વર્સ એક્સ, અને ટેન ઇન્વર્સ એક્સ થતો હોય તમને આવડી જશે. બરાબર છે? જ્યાં જ્યાં હું છોડું છું દાખલામાં તમને સંકલન કરીને આપી દઉં છું, ત્યાં આગળ જો કિંમત મૂકવાની બાકી હોય તો તમારે ત્યાં આગળ કિંમત મૂકી અને એનું સાદુરૂપ અવશ્ય આપી દેવું બેટામાં. જો તમે સાદુરૂપ નહીં આપો તો મને કઈ ખ્યાલ આવશે નહીં, દાખલો તમારો અધૂરો ગણાશે. બરાબર છે? ત્યાર પછી દસમો દાખલો છે ટેન ઇન્વર્સ એક્સ. એટલે બહુ ઇઝીલી છે, આપણે આમાં કંઈ કહેવાની જરૂર હોતી નથી. એવો દાખલો બહુ સાદો અને સિમ્પલ છે. સાઈન દસમો દાખલો જે છે એ તમારા આવી રીતે છે, આઈ બરાબર સંકલન જીરો થી વન ડીએક્સ અપન વન પ્લસ એક્સ. તો તમારે સીધું લખી દેવાનું છે ટેન ઇન્વર્સ એક્સ જીરો થી વન, ટેન ઇન્વર્સ વન માઇનસ ટેન ઇન્વર્સ જીરો. ટેન ઇન્વર્સ વન, ટેન પાઈ બાય ફોર ની વેલ્યુ કેટલી? વન થાય ને, ટેન પાઈ બાય ફોર બરાબર, માટે ટેન ઇન્વર્સ વન બરાબર પાઈ બાય ફોર. ઓકે,
તો આવી રીતના દાખલા હોય છે. તમારે જવાબ જોતા હોય તો જોઈ લેવાનો, કે તમને એવું ના થવું જોઈએ કન્ફ્યુઝન કે આવું થાય છે. બરાબર. ત્યાર પછી છે 11મો દાખલો. જો હમણાં આપણે, હું પહેલા તમને વાત કરતો કે અંડર રૂટ એક્સ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર હોય તો શું લખતા હતા આપણે. અત્યારે જે તમે 7.7 માં જે દાખલા ગણ્યા કે 1/ અંડર રૂટ એક્સ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર, અરે સોરી, ખાલી એક્સ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર હોય અંડર રૂટ, તો આપણે લખતા હતા એક્સ બાય ટુ અંડર રૂટ એક્સ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર બાય ટુ લોગ એક્સ પ્લસ એફ એક્સ. બરાબર છે. હવે અહીંયા એક્સ સ્ક્વેર માઇનસ 1 આવે છે ખાલી, અને આ તમે સૂત્ર ભણી ગયા છો, લોગ એક્સ માઇનસ એ એક્સ માઇનસ બી. બરાબર છે. એવું આપણે ભણી ગયા છે. એટલે સંકલન 1/ અંડર રૂટ એક્સ સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર પ્રમાણે તમારે ચાલવાનું. તો 1/ 2a લોગ એક્સ માઇનસ એ એક્સ પ્લસ એ, બહુ સરસ દાખલો છે. જોઈ લઈએ 11મો દાખલો. આ ઇઝ ઇક્વલ ટુ સંકલન 2 થી 3 dx x² માઇનસ 1 છે. આ સૂત્ર આપણે ભણી ગયા છે. આપણે આ સૂત્રને આવી રીતે આપેલું હોય તો આપણે આનો ઉપયોગ 7.7 માં કરી શકીએ છીએ. પણ 1/ x² માઇનસ a² આવા સૂત્રો આપણે જોયા છે, ખબર છે. 1/ 2a log x માઇનસ a x પ્લસ આ સૂત્રનો ઉપયોગ અહીંયા કરવાનો. અહીંયા ઈ સ્ક્વેર એટલે 1નો સ્ક્વેર છે, એવું તમારે સમજી ગયા કરવાની જરૂર છે. અને લખો હોય તો લખી દો 2 થી 3 ડી એક્સ છેદ માં એક્સ નો સ્ક્વેર ઓછા 1નો સ્ક્વેર થઈ ગયું. હવે કિંમત લગાવી દો, log 1/ 2a log x માઇનસ a x પ્લસ a, અને આ 1/ 2a આગળ રાખી અને કિંમત લગાવી, તો કિંમત તમારે લાગી જ જશે. એ ની બંને જગ્યાએ કિંમત લખવાની છે. એ એટલે આ છે, આ તો લિમિટ છે. એટલે અહીંયા આવશે 2 થી 3, બસ આ કિંમત મૂકી દો. અહીંયા 1/2 × 1 અહીંયા પ્લસ પ્લસ જે થશે અહીંયા ફેરફાર થશે. લો જોઈ લો, એક્સ 3 ઓછા 1 3 વત્તા 1 માઇનસ લોન 2 ઓછા 1 2 પ્લસ 3 કિંમત મુકાઈ ગઈ. તમારે કશું કરવાની જરૂર છે. આ માઇનસ ની ફેરી નાખે તો ઉપર નીચે જાય 1/2, બરાબર. તમારો જવાબ થઈ જશે. તમે કઈ જ કરવાની જરૂર નથી, સીધી કિંમત ઠપકારવાની છે 11મા દાખલા. એટલે એમાં 1/2 log 3/2 અને એની કિંમત 1 મૂકી દો તો તમારો મસ્ત જવાબ થઈ જાય છે. જો કિંમત મૂકી હોય તો 1 મૂકી દઈએ, કારણ કે આપણી જોડે છે જ 1 જ, બરાબર છે. એ એટલે અહીંયા 1 મૂકી દો. જે અહીંયા જે લિમિટ હોય ને એક્સ ની હોય છે, એટલે 3 − 1 3 + 1 2 − 1 2 + 1. એટલે હવે તમારો દાખલો કેવો થાય છે એ જોઈ લો. આ સૂત્રની અંદર ખબર પડી ગઈ. આ 7.7 આવા સૂત્ર આપણે આગળ ભણી ગયા છે 7.4 માં. હવે આપણે આગળ થોડું જોઈ લઈએ. એટલે થોડુંક તમારે ધ્યાન રાખશો બેટા, તો કઈ પ્રોબ્લેમ નથી, આટલા આવડી રહ્યા છે. જો 1/2 તો ખરા, હવે કૌંસમાં લોગ શું વધે તમને ખબર પડશે, 3 માંથી 1 જાય, 2 છેદમાં 4 માઇનસ લોગ કૌંસ કર દો હવે 1 છેદમાં 3, બરાબર. આ લિમિટ નો બગડો છે, વર્ગ નથી બેટા, એ પાછું ધ્યાન રાખવાનો, એ લિમિટ નો બગડો છે. હવે આપણને ખબર છે બેટા કે લોગ માઇનસ માં હોય ત્યારે એને અંશ છેદ માં ફેરી શકાય છે. 2 ચતુર્થાંશ × 3 છેદમાં 2 × 2 = 4 એ દ્વિતીયાંશ લોગ 1/2 log 3/1 કમ્પ્લીટ. ઓકે, આ રીતે કોસ સ્ક્વેર એક્સ છે તમારી પાસે. તો કોસ સ્ક્વેર એક્સ બરાબર તમે સૂત્ર કયું લગાવી શકો, બરાબર છે. 12મો દાખલો જોઈ લઈએ, 13મો તમને કરાવી દીધો છે, બરાબર. બસ એક 12મો દાખલો જોઈ લઈએ, પછી બાકી પૂર્ણ કરવાના હોય. ટૂંકમાં તમને જે પણ દાખલાની હિંટ આપી અને જેટલા પણ દાખલા થાય બધા દેવા, હોમવર્કમાં શું યાદ રાખો, કરાવે તથા સ્વાધ્યાય ના જે દાખલાની
हिंट आपी हो करेक्ट दाखला दीवार ओके आए करावे तथा सजाने जी दाखला ने हिंट आपे तेवा दरेक दाखला देवा करो बधुज चलो ने एनीवन 12मो दाखलो જોઈ લઈએ આપણે તો 12મો દાખલો શું છે રકમ એ તમે જણાવી દો મને બરાબર છે તો 12મો દાખલામાં રકમ કઈ છે એના સૂત્ર તમારે વાપરવાના પડશે બરાબર છે 0 થી पाई बाय टू कॉस स्क्वायर एक्स डी एक्स जीरो थी पाई बाय टू कॉस स्क्वायर एक्स डी एक्स पर हवे तमारा सूत्र तमारी पासे छे भी खबर तमने कॉस टू एक्स नु सूत्र शु टू कॉस स्क्वायर एक्स माइनस वन कॉस स्क्वायर छे कारण कॉस स्क्वायर नु संकलन थतो नथी बराबर એટલે આપણે હવે આમાંથી મારે 2 cos square x ને કરતા કરવા પડશે એટલે 1 plus cos 2x થઈ જશે અને આમાંથી cos square x મારે જોઈએ છે એટલે 1 plus cos 2x by 2 એક દ્વિતીયાંશ આગળ લઈને આપણે દાખલો મૂકી દઈએ બસ એક દ્વિતીયાંશ સંકલન 0 થી pi by 2 1 plus cos 2x dx આપણે આ સૂત્ર છે 11મામાંથી કરતા છે દરેક જગ્યાએ આનો વિકલનમાં પણ ઉપયોગ થાય છે સંકલનમાં પણ થાય છે વિકલિતના ઉપયોગમાં પણ દરેક આવે છે બસ એટલે આ બધું ધ્યાન રાખો દરેક સૂત્ર દરેક જગ્યાએ વપરાતું જ હોય છે હવે આને અલગ કર દો 1 / 2 1 નો સંકલન 0 થી 1 dx + 1 દ્વિતીયાંશ संकलन 0 થી पाई बाय 2 cos 2x सब बनने ने अलग करे दाखलो तमारे करवानो छे बनने ने अलग करे तमारे दाखलो गणवानो छे थई जशे के मारे करवो पड़शे बराबर तो वर्ग नो विकलन शुं थशे x x by x જ ખાલી pi by 2 0 કરશે અને pi by 2 બંને માં એક વિતરણ સાગર જ લઈ રહ્યો છું કારણ કે 0 માર કે આવશે ને પણ અત્યારે લખીએ છીએ આપણે વિતરણ સાગર રાખી દીધું પ્લસ cos 2x નું sin 2x by 2 0 થી pi by 2 બસ આ કિંમત લગાવી દો આ એક દ્વિતીયાંશ બંને માંથી મેં આગળ લઈ ગયો એ ધ્યાન રાખજો તમે એક દ્વિતીયાંશ મેં બંને માંથી આગળ લઈ ગયો પછી આપણે ગુણીશું એટલે મારે આપણો આખો થઈ જાય તમને બી ખ્યાલ આવી જશે તો ચલો આપણે કિંમત મૂકી દઈએ હવે છેલ્લે એક દ્વિતીયાંશ કૌંસમાં pi બાય માઇનસ 0 એટલે 0 પ્લસ साइन हमें 1/2 तो छे जो एनो 1/2 साइन 2x એટલે साइन 2 पाई बाय 2 પતિ બરાબર છે માઈનસ साइन 2 * 0 साइन 2 * 0 बराबर एक द्वितीयांश पाई बाय टू प्लस एक द्वितीयांश बे बे उड़ी गया साइन पाई माइनस साइन जीरो साइन जीरो की वैल्यू जीरो वन अपॉन टू पाई बाय टू वही अपॉन प्लस एक द्वितीयांश जीरो माइनस आप बता उड़ी गया मां बराबर एक द्वितीयांश गुणे चलो जवाब चेक करो भाई बाप को आ गए छक्के आई गयो भाई तो तुम्हारा यो ध्यान रखवा
પછી સાઈન 0 એ પાઈ બાય ને પાઈ ને લખવાનો કારણ કે આ વિધેય છે સાઈન 0 ની વેલ્યુ 0 થાય 0 અંશ છે x ની વેલ્યુ એટલે ખૂણો છે એનો મતલબ એનો કારણ કે પાઈ બાય 2 ને તો બધા ખૂણા છે ઓકે તો તમને હોમવર્કમાં ખબર પડી ગઈ કરાવેલા તમામ દાખલા બધા દેવા કરવાના છે બરાબર આ વસ્તુનું ધ્યાન તમારા